હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? હું શીતલ બારભાયા, આપનો બાયોલોજી શિક્ષક. આજના મારા લેક્ચરમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, નમસ્તે, સલામ એન્ડ ગુડ મોર્નિંગ. આપણે ભણી રહ્યા છીએ દેહ, જળ અને પરિવહન. વિદ્યાર્થી મિત્રો, એમાં આજે આપણે જોઈશું હૃદય ક્રિયાઓનું નિયમન. ધ્યાન રાખજો, હૃદય વિદ્યાર્થી મિત્રો એક માયોજેનિક અંગ છે. કેમ? કારણ કે હૃદયની ક્રિયાઓનું નિયમન સામાન્ય રીતે હૃદય જાતે પોતે સ્વયં આંતરિક રીતે કરી દેતો જોવા મળે છે. અને આ માટે હૃદયના જમણા કર્ણકમાં ઉપરની તરફ જમણી બાજુ SAN સાઇનોએટ્રિયલ નોડ આવેલી આપણને જોવા મળેલી છે, જે હૃદયના સંકોચન માટેના સંદેશા દર 0.80 સેકન્ડે નિયમિત અને તાલબદ્ધ રીતે ઉત્પન્ન કરતો આપણને જોવા મળે છે. ત્યાંથી એ સંદેશા AVN એટ્રિયો વેન્ટ્રિક્યુલર નોડ સુધીને જતા હોય છે. ત્યાંથી હિઝ સ્નાયુ જૂથ અને પરિકિંજે તંતુઓ દ્વારા ક્ષેપકના હર એક ભાગમાં આ સંદેશા પહોંચી જતા આપણને જોવા મળે છે. આમ કહી શકીએ, હૃદયની સામાન્ય ક્રિયાઓ આંતરિક રીતે આ વિશિષ્ટ સ્નાયુ પેશી ગાંઠ પેશી દ્વારા સ્વયં નિયમિત થતા આપણને જોવા મળ્યા છે. તદુપરાંત વિદ્યાર્થી મિત્રો, લંબ મજ્જામાં આવેલ ખાસ ચેતા કેન્દ્ર એટલે કે સ્વયંવર્તી ચેતા તંત્ર એ પણ હૃદયની ક્રિયાઓનું નિયંત્રણ કરતું જોવા આપણને મળેલું છે. ઓટોનોમસ નર્વસ સિસ્ટમ, યાદ રાખજો, ઓટોનોમસ નર્વસ સિસ્ટમ સ્વયંવર્તી ચેતા તંત્ર. વિદ્યાર્થી મિત્રો, આ ચેતા તંત્રના બે ભાગ છે. એક આપણે કહીએ છીએ અનુકંપી ચેતાઓ વડે બનેલો અનુકંપીનો ભાગ અને પરાનુકંપી ચેતાઓ વડે બનેલો પરાનુકંપીનો ભાગ. જેમાં અનુકંપી ચેતાઓ વિદ્યાર્થી મિત્રો એ સંદેશા દ્વારા હૃદયના સ્પંદનોનો દર એ વધારવાનું કામ કરે છે. સાથે સાથે કહીએ તો ક્ષેપક સંકોચનનું બળ, ક્ષેપકોના સંકોચનનું બળ એ પણ વધારવાનું કામ કરે છે અને હૃદયની કાર્યક્ષમતા એટલે કે આઉટપુટમાં વધારો લાવવામાં મદદ કરે છે. ઓકે, તેવી જ રીતે ઓટોનોમસ નર્વસ સિસ્ટમનો એટલે કે સ્વયંવર્તી ચેતાતંત્રનો બીજો ભાગ પરાનુકંપી ચેતાઓ તે સંદેશાઓ દ્વારા હૃદયના સ્પંદનોનો દર ફરી પાછો સામાન્ય કરવામાં એટલે કે ધીમો ઓછો કરવામાં મદદ કરે છે. ઉપરાંત સક્રિય કલાવીજ સ્થિતિમાનની વાહકતાની ગતિને પણ ધીમું પાડવાનું કામ કરે છે અને સાથે સાથે હૃદયની કાર્યક્ષમતા ઘટાડવામાં પણ એ મદદ કરે છે. ખાસ ક્યારેક કોઈક સિચ્યુએશન એવી આવી જાય છે, કસરત કરવાની હોય વિદ્યાર્થી મિત્રો, ક્યારેક દોડવાનું હોય, રમત ગમતમાં આપણે કામ કરતા હોઈએ તો હૃદયના અવસ્પંદનોને વધારવા, વધેલા સ્પંદનોને ફરી પાછા નોર્મલ કરવા આ ઓટોનોમસ સિસ્ટમના અનુકંપી અને પરાનુકંપી ભાગ મદદ કરી જતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એડ્રિનલ ગ્રંથિ એમાં પણ એના મજ્જકના અંતસ્ત્રાવો એડ્રિનાલિન અને નોરએડ્રિનાલિન, જેને જ આપણે એપિનેફ્રિન કે નોરએપિનેફ્રિન કહીએ છીએ, આ અંતસ્ત્રાવો પણ હૃદયની કાર્યક્ષમતાને વધારવામાં મદદરૂપ થતા આપણને જોવા મળી શકે છે. ક્યારેક આપણી જોડે લડો યા ભાગોની પરિસ્થિતિ સર્જાઈ જતી હોય છે. અચાનક જ આપણી સામે સાપ આવી જાય, અચાનક જ આપણી સામે વિદ્યાર્થી મિત્રો કોઈ કૂતરું દોડતું આવી જાય, તો આવા બધા સંજોગોમાં લડો યા ભાગોની સ્થિતિ સર્જાઈ જતી હોય છે. હૃદયના ધબકારા અચાનક જ વધી જતા હોય છે. તો એ વખતે ખાસ એડ્રિનલ મજ્જકના અંતસ્ત્રાવો એડ્રિનાલિન, નોરએડ્રિનાલિન એ હૃદયની કાર્યક્ષમતાને વધારવામાં અગત્યનો ભાગ ભજવતા આપણને જોવા મળ્યા છે. તો આમ હૃદયની ક્રિયાઓનું નિયમન થતું આપણને જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરવા જઈએ છીએ જુદી જુદી હૃદયના રિલેટેડ અને પરિવહનના રિલેટેડ ઇરરેગ્યુલારિટીઝ એટલે કે અનિયમિતતાઓ. ચલો, એમાં વિદ્યાર્થી મિત્રો વાત કરીએ સૌપ્રથમ વખત આપણે નેચરલ પેસમેકરની. હૃદયના જમણા કર્ણકમાં જમણી બાજુ ઉપરના ખૂણે
SAN સાઇનોએટ્રિયલ નોડ જે આવેલી હોય છે એમને નેચરલ પેસમેકર આપણે કહેતા હોઈએ છીએ. ત્યાંથી જ નિયમિત તાલબદ્ધ દર 0.80 સેકન્ડે કર્ણકોનું સંકોચન પ્રેરતા સંદેશા ઉત્પન્ન થતા હોય છે. પણ બેટા જો કોઈક વખતે આ SA નોડ જ અનિયમિત થઈ જાય, એમાં જ કોઈક ખામી સર્જાય તો વિદ્યાર્થી મિત્રો હૃદય પછી નિયમિત તાલબદ્ધ આ સંકોચનો અને વિસ્તરણો કરી શકતું નથી. કર્ણકો ક્ષેપકોના સંકલન વગર જ મન ફાવે ત્યારે સંકોચન પામે કે વિસ્તરણ પામતા આપણને જોવા મળે. જે હૃદય ચક્રમાં શરૂઆતના 0.10 સેકન્ડમાં કર્ણકોનું સિસ્ટોલ થાય, ત્યાર પછીની 0.30 સેકન્ડમાં ક્ષેપકોનું સિસ્ટોલ થાય, ત્યાર પછીની 0.40 સેકન્ડમાં બધાનું ડાયસ્ટોલ થાય. આ જે નિયમિતતા જળવાવવી જોઈએ એ જળવાતી નથી. એનો મતલબ તમે સમજી શકો છો કે કર્ણક ગમે ત્યારે સંકોચન પામે, ભરાયા વગર અધૂરું ભરાયું હોય અને સંકોચન પામી જાય તો બેટા શરીરના વિવિધ ભાગોમાં જેટલું રુધિર પહોંચવું જોઈએ, જેટલો ઓક્સિજન, જેટલા પોષક દ્રવ્યો પહોંચવા જોઈએ એ પહોંચી શકતા નથી. શરીરના અંગોને લાઈક ઓક્સિજન અને પોષક દ્રવ્યો જ નહીં મળે, રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ નહીં મળે તો પછી બધામાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલી સર્જાતી હોય છે. તો આવા સંજોગોમાં વિદ્યાર્થી મિત્રો શું કરવાનું થશે? તો સ્પેશિયલી જરા શબ્દને સમજો. કૃત્રિમ પેસમેકર ઉપયોગમાં લેવામાં આવે છે ખાસ ઉરસમાં એટલે કે છાતીના ભાગમાં ઉપર ડાબી તરફ, ઉપર અને ડાબી તરફ વિદ્યાર્થી મિત્રો ત્યાં હૃદયના સંપર્કમાં આવે એવી એક બેટરી મૂકવામાં આવતી હોય છે. વિદ્યાર્થી મિત્રો વીજ પ્રવાહના સ્પંદનો પ્રેરિત સોલિડ સ્ટેટ લિથિયમ બેટરી સેલ ત્યાં મૂકવામાં આવતો હોય છે. ઓકે, તે નેચરલ પેસમેકર જેવું કામ કરે છે અને દર 0.80 સેકન્ડે પછી કર્ણકોનું સંકોચન પ્રેરતા સક્રિય કલાવીજ સ્થિતિમાન વાળા પ્રવાહ ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો એની સાથે તેમાંથી વીજ સ્પંદનો વહેતો વાયર પણ આવેલો હોય છે કે જે ત્યાર પછી લાઈક ક્ષેપકોના જુદા જુદા ભાગો સુધી પણ પહોંચાડવામાં આવી જતો હોય છે. માટે આ સંદેશા એ હૃદયના ચારે ચાર ખાના સુધી નિયમિત અને તાલબદ્ધ રીતે પહોંચતા જાય છે અને હૃદયના કર્ણકો અને ક્ષેપકો ફરી પાછા નિયમિત તાલબદ્ધ એકબીજાની સાથે સંકલન કરીને સંકોચન અને વિસ્તરણ પામતા આપણને જોવા મળી શકે છે. આનો એક સરસ મજાનો રિયલ ઓપરેશન દર્શાવતો વિડિયો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું. બેટા બહુ જ ધ્યાનથી જોજો, તમને એક્ઝેક્ટલી આ કૃત્રિમ પેસમેકર આઈડિયા આવી જશે. આના આધારે આજુબાજુમાં, સોસાયટીમાં, સમાજમાં ક્યાંક કોઈક રિલેશનમાં કોઈકને પણ આ મુકાવવાનું થાય તો એક્ઝેક્ટલી એ કેવી રીતે પ્રોસિજર થતો હોય, એ પ્રક્રિયા એક્ઝેક્ટલી કેવી છે તમને એનો અત્યારથી જ અંદાજ આવી જશે. ઓકે, સરસ મજાનો આ વિડિયો જોઈ લો. Then, the surgeon will make a small skin incision in the upper chest, just below the collarbone. A pocket is then created between the skin and the tissue that covers the chest muscle. Next, the team will use instruments called retractors to hold back the skin and underlying tissue. They'll locate a large blood vessel called the subclavian vein. Using a special needle and syringe, your doctor will puncture the wall of the vein. A thin guide wire is then inserted through the needle and into the vein. Your doctor gently pushes the wire until it reaches the heart. Using an instrument called a fluoroscope, the surgical team is able to see the wire's progress through the vein and into the beating heart. Once the wire is in place, the needle is removed and a catheter or hollow tube
is passed over the guide wire and into the heart. One or two leads are then passed through the catheter. When the lead or leads are in their proper position, the catheter is removed. Finally, the lead is connected to the pacemaker. The pacemaker is inserted into the pocket below the collarbone, and the incision is closed. So with that, it's probably safer to do a pacemaker, give him a safety net so his heart rate never stops or slows down too much. Installing a pacemaker no longer requires open heart surgery. Dr. Coy Lee will be using minimally invasive techniques instead. Back in the old days, the pacemaker was about the size of a box of cigarettes. Now they've kind of narrowed it down to, or improved the size down to about the size of an old John Adams silver dollar. We've come a long way. At Fresno Heart and Surgical Hospital, 64-year-old Benito Jimenez is getting an early retirement gift, a pacemaker. We're gonna numb him up. This is just lidocaine, the same stuff that people get when they come to the dentist's office, the feared, I hate dentists because of this. So he's snoring, that's a good thing, but he feels it still, he's moving. Benito's skin is numb. Dr. Lee can now make his initial incision. Usually, I make the incision where the chest muscle meets the shoulder muscle. There's a groove there, and the incision is only about 1.5 inches or 1.25 inches wide. So incision's made. This is a special electrical device that has two functions. One function is to cut. So instead of using a scalpel where you might actually cut across a structure, it can happen with this too, but it's a little bit more controlled. And also another function is that electrically we can actually control bleeding, what we call cautery. I'm dissecting down to just above the muscle. Dr. Lee is creating the pouch where the pacemaker will sit. I always go to right just on top of that chest muscle, the pectoralis muscle. And so that gives us a good layer of skin and fat to support the pacemaker. Even though it's small, you want some degree of support. Otherwise, over time, it will erode through the skin. At Fresno Heart and Surgical Hospital, Benito Jimenez's heart is beating dangerously slow. So Dr. Coy Lee is installing an artificial pacemaker. Now, the way we get the pacemaker leads into the heart is by getting IVs into the vein that drains the arm. We've already mapped that out with that little venogram up there. So we know it's there, we know it's the appropriate size, and now we can try to get into it. Using real-time x-rays as a map, Dr. Lee can insert guide wires and IV tubes into Benito's veins. Once the needle's in the vein, the needle's hollow core, so I can thread the small wire into the vein to get access. So now once the wire's in, I just slowly thread and exchange these small tubes and upsize into the appropriate size IV. These are the special IVs which the pacemaker leads are threaded through. Now we have the wire inside the vein. These slide very easily over the wires to get into the vein. And once this is inside the vein, we can thread the wires into the vein. Benito Jimenez is having problems with his heart rhythm, so the 64-year-old is getting a pacemaker. This is the pacemaker lead. Very soft, silicone-based, so it's very difficult for this lead to perforate, and it kind of moves with the heart. When our body moves around, our veins stretch and move too, and so this will have the flexibility to move with that. This side plugs into the pacemaker. You see a ring here and a tip there, so there's actually two electrodes. Dr. Lee carefully inserts one of the pacemaker's electrical leads into Benito's heart. His heart's a little more trickier. I guess maybe I'm a little perfectionist, but I like the lead to go in and look at a certain way. Make sure it's in the right position, an optimal position. There we go. That's great. This entire time that the lead is inside the heart. The first lead is now in the proper position. So now we're going to put in the second lead. In his situation, the two leads, one serves as a backup. The primary lead that's going to be pacing is actually the one I'm about to put in right now, and the one we already put in will be the backup lead. Pacemakers only pace when they need to. And so in order for it to figure out when it needs to pace, it has to be able to see what the actual heart rate's going at. So we test to see how well it's seeing things. It's called sensing. Both leads are now in place and working properly. It's now time to attach the pacemaker. 1 week after retiring, Benito Jimenez learned he needs a pacemaker. So here's our pacemaker. You see how big it is. Not really that big of a device at all. I suspect that he'll pace quite a bit, but only one chamber, so I'm hoping it'll last him at least 10 to 12 years.
So there's ports here where the leads plug in, and they go in here, and then we screw this screw in here to make sure the leads are seated and fixed into position. Tug on it, make sure that it's tight. Now your ventricular lead serial number is 843. We always have to verify which lead is which, because you only want the appropriate chambers to be placed in the correct sequence. So they have to go into the correct ports. Okay. So it fits very nicely. You'll have a little badge of purge bulging out there, but it closes very nicely. He's doing well. The procedure went as well as expected. I'm very happy with the way it went. વિદ્યાર્થી મિત્રો હવે એક શબ્દ સમજવા જઈ રહ્યા છીએ હાઇપરટેન્શન હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઉચ્ચ રુધિર દાબ વિદ્યાર્થી મિત્રો હવે આ કોમન શબ્દ થઈ ગયો છે ઘરે ઘરે ફેમિલી કુટુંબે કોઈક વ્યક્તિને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય છે તો એક્ઝેક્ટલી આ હાઈ બ્લડ પ્રેશર શું છે ચલો સમજીએ વિદ્યાર્થી મિત્રો આપણા શરીરમાં રુધિર દબાણ સાથે વહન કરતું હોય છે આપણને ખબર જ છે પેલા બે ક્ષેપકો જ્યારે સંકોચાય છે તો જમણા કર્ણકનું રુધિર દબાણ સાથે ફેફસામાં જાય છે અને ડાબા કર્ણકનું રુધિર એ મોટે ભાગે આ મહાધમનીઓ દ્વારા દબાણ સાથે આખા શરીરમાં વહેતું જતું આપણને જોવા મળે છે માટે આ દબાણ એ ધમનીઓમાં મોટે ભાગે માપવામાં આવતું હોય છે બેટા આ સાધનને સ્ફિગ્મોમેનોમીટર કહેવામાં આવે કે જે રુધિરના દબાણને માપતું હોય છે જનરલી આ સાધન તમે જોયું હશે કે એક પાટો આપણા હાથ ઉપર ફિટ બાંધવામાં આવતો હોય છે ડોક્ટર પાસે એક મશીન રહેતું હોય છે જેમાં પેલા બે સાધનો રહેતા હોય છે જે ડોક્ટર દબાવતા હોય છે અને એમની સામે મશીનમાં પેલો પારો ઉપર જતો આપણને જોવા મળતો હોય છે તો એ સ્ફિગ્મોમેનોમીટર છે બેટા હવે આવું સ્ફિગ્મોમેનોમીટર એ દરેકે જ્યારે રૂપિયા કમાતા થાવ ઘરમાં જો થોડા એક્સેસ વધારાના મની આવે તો વસાવવું ખૂબ જ જરૂરી છે દર ચોક્કસ સમયે પોતાનું આ બ્લડ પ્રેશર એના દ્વારા માપવું પણ ખૂબ જ જરૂરી છે જેથી હાઈ બ્લડ પ્રેશર છે કે કેમ એ આપણને આઈડિયા આવી શકે ઓકે ચલો વધુ ડિટેલમાં સમજશો એટલે સ્ફિગ્મોમેનોમીટરનું ઇમ્પોર્ટન્સ પણ તમે લોકો સમજી શકશો હવે આ સ્ફિગ્મોમેનોમીટર દ્વારા બે પ્રકારના દબાણ માપવામાં આવે છે બેટા પહેલું દબાણ જે માપવામાં આવે છે એ છે સિસ્ટોલિક દબાણ ઓકે સામાન્ય વ્યક્તિ તંદુરસ્ત વ્યક્તિનું આ સિસ્ટોલિક દબાણ 120 mmHg એટલે કે પારાના દબાણના મિલીમીટર દ્વારા માપવામાં આવી જતું હોય છે અને બીજું દબાણ છે ડાયસ્ટોલિક દબાણ બેટા સામાન્ય અને તંદુરસ્ત વ્યક્તિનું આ ડાયસ્ટોલિક દબાણ 80 mmHg આવતું આપણને જોવા મળે છે ડાયસ્ટોલિક દબાણને આરામ દબાણ પણ કહેવામાં આવે છે જ્યારે સિસ્ટોલિક દબાણને પમ્પિંગ દબાણ પણ કહેવામાં આવે છે મોટે ભાગે ડોક્ટર એ આવી રીતે લખતા હોય છે 120/80 જેમાં 120 એ સિસ્ટોલિક દબાણ અને 80 એ ડાયસ્ટોલિક દબાણ અહીંયા દર્શાવે છે ઓકે હવે જે વિદ્યાર્થી મિત્રો જે વ્યક્તિને હાઇપરટેન્શન હશે લાઈક એમને હાઈ બ્લડ પ્રેશર હશે તો આવા વ્યક્તિઓમાં આ દબાણ માપો તો કંઈક અલગ જ આવે છે એમાં સિસ્ટોલિક દબાણ 140 અથવા એનાથી વધારે આવતું હોય છે અને ડાયસ્ટોલિક દબાણ 90 અથવા એનાથી વધારે આવતું જતું જોવા મળે છે ડોક્ટર જ્યારે 140/90 આ અથવા આનાથી વધારે જો લખે તો ત્યારે સમજવાનું કે દર્દીને કદાચ હાઈ બ્લડ પ્રેશર એટલે કે ઉચ્ચ રુધિર દાબની સ્થિતિ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો જનરલી આ 7 દિવસ 3 ટાઈમ માપવામાં આવતું હોય છે 20-21 વખત માપવામાં આવતું હોય છે અને એમાંથી ધારો કે 12 કે 15 વખત જો આવું ઊંચું દબાણ આવે તો પછી સમજી લેવાનું કે વ્યક્તિને હાઈ બ્લડ પ્રેશર આવી ગયું છે હા એકાદ વખત 2-3 વખત જો આવું આવે તો ગભરાવાની જરૂર નથી કદાચ દોડીને આવ્યા હોય કસરત કરીને આવ્યા હોય દાદરા ચડીને આવ્યા હોય વિદ્યાર્થી મિત્રો બહુ ગરમીમાં આવ્યા હોય આવા બધા સંજોગોના લીધે કોઈક વખતે બ્લડ પ્રેશર વધારે આવી શકે છે પણ મેં કીધું એમ અઠવાડિયામાં રોજ 3 વખત માપો ટોટલ 20-21 વખતમાંથી
12, 14, 15 થી વધારે વખત જો તમારું આવું પ્રેશર આવે તો સમજવાનું કે આપણને હાઈ બ્લડ પ્રેશર આવી ગયું છે. હવે આ ઉચ્ચ રુધિર દબાણ વિદ્યાર્થી મિત્રો ક્યારેક હૃદયને ખુદને તકલીફ આપે છે. તેવી રીતે મગજમાં કોઈ પ્રોબ્લેમ સર્જી શકે છે. ઇવન કિડનીના રિલેટેડ પણ આગળ જતા પ્રોબ્લેમ્સ સર્જી શકે છે. માટે આ હાઈ બ્લડ પ્રેશર કેવી રીતે આવ્યું, આ માટેના રીઝન્સ કયા છે એ જાણવા જરૂરી છે. એને અટકાવવા પણ બહુ જરૂરી છે અને એના રિલેટેડ ટેબ્લેટ્સ આવતી હોય છે એ લેવી પણ પછી ખૂબ જ જરૂરી થઈ પડતી હોય છે. મોટે ભાગે રીઝન્સ જ્યારે જાણ્યા ત્યારે ખબર પડી બે મેઇન રીઝન છે. એક જે ધૂમ્રપાન કરતા હોય, સિગરેટ, બીડી, તમાકુ લાઈક નો ઉપયોગ વારંવાર, હુક્કો વગેરે ઉપયોગમાં લેતા હોય તો આવા લોકોને આ હાઈ બ્લડ પ્રેશર આવી શકતું હોય છે. ખાસ આવું ધૂમ્રપાન કરવાના લીધે વિદ્યાર્થી મિત્રો બે ત્રણ પ્રોબ્લેમ સર્જાઈ શકે છે. એક એ તમાકુમાંનું નિકોટિન એ આપણા રુધિરમાં ઉમેરાતું જાય છે. હવે એ રુધિર વાહિનીઓમાં આવીને ક્યાંક જમા થાય છે, માટે રુધિર વાહિનીઓના પોલાણ સાંકડા થઈ જાય છે, માટે બ્લડ પ્રેશર ઓટોમેટિકલી વધી જતું ત્યાંથી આપણને જોવા મળી શકે છે. બીજું વિદ્યાર્થી મિત્રો, ધૂમ્રપાન કરવાના લીધે આપણા ફેફસાની ઓક્સિજન પરિવહન જે ક્ષમતા છે એ પણ ઘટી જતી જોવા મળી શકે છે. એના લીધે પણ રુધિર દબાણ વધી શકતું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, ત્રીજી આપણે વાત કરીએ તો ધૂમ્રપાન કરવાના લીધે પેલો જે કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે એ રક્તકણના હિમોગ્લોબિન સાથે સંકળાઈ જાય છે, માટે એટલા ઓક્સિજન ઓછા જોડાઈ શકતા હોય છે. એટલે કે હિમોગ્લોબિનની ઓક્સિજન કેરિંગ કેપેસિટી, ઓક્સિજનની વહન ક્ષમતા ઘટી જાય છે. આવા સંજોગોમાં પણ રુધિર દબાણ પછી વધી જતું આપણને જોવા મળે છે. અને બીજો રીઝન છે મેદસ્વીતા, વધુ પડતી ચરબી. વિદ્યાર્થીઓ, ચોક્કસ ઉંમર, ચોક્કસ ઊંચાઈ ને ધ્યાનમાં રાખીને વ્યક્તિનું વજન પણ સ્ટાન્ડર્ડ હોવું જરૂરી છે. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ આ બધા નક્કી કરેલા છે. ખાસ હવે એ સ્ટાન્ડર્ડ કરતા આપણું વજન 20% કે તેનાથી વધારે આવી જાય તો સમજવાનું કે આપણામાં મેદસ્વીતા એટલે કે વધુ પડતી ચરબીનો ભરાવો થઈ ગયો છે. વધુ પડતી ચરબીની જે પેશીઓ હોય છે એને ઓક્સિજન અને પોષક દ્રવ્યો પૂરા પાડવા માટે પણ હાઈ બ્લડ પ્રેશર ની સિચ્યુએશન સર્જાઈ જતી જોવા મળતી હોય છે. માટે વ્યક્તિએ ખૂબ જ ધ્યાન રાખવું, જ્યારે પોતાનું વજન વધતું હોય, જ્યારે ચરબી વધતી હોય ત્યારે જ એકદમ જોરદાર ધ્યાન રાખી લેવું ખૂબ જ જરૂરી છે. કારણ કે એક વખત વજન વધી જાય છે પછી એને ઘટાડવું ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. તેવી જ રીતે હાઈ બ્લડ પ્રેશર આવી ગયા પછી એને ફરી પાછું નોર્મલ કરવું પણ ખૂબ જ મુશ્કેલ થઈ જતું હોય છે. માટે ખાસ જ્યારે પણ વજન વધે ત્યારે પોતાનું ખૂબ જ ધ્યાન રાખી લેજો. ઓકે. One number on top and one on the bottom. For example, 128/82. The number on top is called the systolic pressure. It measures the pressure inside your blood vessels at the moment your heart beats. The number on the bottom is your diastolic pressure. It measures the pressure in your blood vessels between heartbeats when your heart is resting. Because your blood pressure changes so often throughout the day, it is better to use more than one reading to figure out your average blood pressure. This is because from day to day, a person's blood pressure usually goes up and down within a certain range. Posture, exercise, tension, and nicotine are some things that may make your blood pressure change within a few minutes.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ હૃદય ધમની રોગ એટલે કે કોરોનરી આર્ટરી ડિસીઝ, જેમાં મેઇન બે ડિસીઝ ની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, એક છે એથેરોસ્ક્લેરોસિસ અને બીજું નામ છે આર્ટરીઓસ્ક્લેરોસિસ. આર્ટરી એટલે ધમની, જરા ધ્યાન રાખજો, અને વેઇન એટલે કે શિરા. ચલો પહેલી વાત કરીએ આ એથેરોસ્ક્લેરોસિસ કે આર્ટરીઓસ્ક્લેરોસિસ. વિદ્યાર્થી મિત્રો, આ બંને રોગ એ સાયલેન્ટ કિલર રોગ છે, મૂક ઘાતક રોગ છે, જેની શરૂઆત ઘણા બધા લાંબા સમય પહેલા થઈ હોય પણ અસર અચાનક એકાએક આવેલી હોય, જેમાં હાર્ટ એટેક આવતો હોય, બ્રેન સ્ટ્રોક આવતો હોય. બ્રેન સ્ટ્રોક આવે, હાર્ટ એટેક આવે એટલે આપણને એવું લાગે હાર્ટમાં પ્રોબ્લેમ, બ્રેનમાં પ્રોબ્લેમ હમણાં થયો છે, પણ ખરેખર એ માટેના પ્રોસિજર્સ, એ માટેની અનિયમિતતાઓ ઘણા લાંબા સમય પહેલા શરૂ થઈ ગઈ હોય છે. ધેટ મીન્સ ઇટ્સ અ સાયલેન્ટ કિલર. આ મૂક ઘાતક પ્રોબ્લેમ છે. ઓકે, ચલો એને સમજીએ. વિદ્યાર્થી મિત્રો, ખાસ હવે આપણી આ જે રુધિર વાહિનીઓ છે, ઓકે, એમાં ક્યારેક એમ બની શકે છે કે હાઈ બ્લડ પ્રેશરના લીધે, બીજું ધૂમ્રપાન કરવાના લીધે પેલું નિકોટિન અંદર ઉમેરાયું હોય, અથવા વ્યક્તિ વધુ પડતું ચરબીવાળું 3 ટાઈમ ખાતા હોય, ઘરમાં પાણી માંગતા હોય અને દૂધ મળતું હોય, ઘી મળતું હોય, વધુ પડતું ચરબીવાળું, ઈંડાવાળું, તેલવાળું, ઘીવાળું ખવાતું હોય. વિદ્યાર્થી મિત્રો, જ્યારે વધુ પડતું આવી જાય છે તો ત્યારે એ બધાના લીધે આ રુધિર વાહિનીઓમાં આગળ જતા પ્રોબ્લેમ થતો આપણને જોવા મળે છે. કેવી રીતે થાય છે? ચલો સમજીએ. રુધિર વાહિનીની સૌથી અંદરનો ભાગ છે એ એકદમ કાચ જેવા લીસા, ચળકતા, લાદીસમ અધિચ્છદનો બનેલો હોય છે. એમાં ઊંચો રુધિર દાબ હોય. આ નિકોટિનના લીધે, વધુ પડતી ચરબીના લીધે વિદ્યાર્થી મિત્રો ક્યારેક કોઈક ભાગ અંદરની તરફથી ઈજાગ્રસ્ત થઈ જતો જોવા મળી જતો હોય છે. ઓકે, પછી ધીરે ધીરે ભાગોનો ત્યાં ભરાવો થતો હોય છે, એટલે રુધિર વાહિનીનું પોલાણ સાંકડું થઈ જતું જોવા મળતું હોય છે. હવે એને સાંકડું કરવા માટે વિદ્યાર્થી મિત્રો, જે ભાગમાં ઈજા થઈ છે ત્યાંથી અંતઃછદના કોષો વૃદ્ધિ પામતા જતા હોય છે. નંબર 1. બીજા નંબર પર કહીએ તો નીચે આવેલા પેલા અરેખિત સ્નાયુઓ ઉમેરાતા જતા હોય છે. નંબર 3 માં કહીએ તો ચરબી છે, વિદ્યાર્થી મિત્રો કોલેસ્ટ્રોલ છે, ધીરે ધીરે એનો પણ અંદર ભરાવો થતો જતો જોવા મળી જાય છે. આમ કરતા રુધિર વાહિનીનું પોલાણ ઘણું સાંકડું થઈ જતું આપણને જણાઈ આવતું હોય છે. માટે પાછળથી જે રુધિર પ્રવાહ આવતો હોય છે એ પ્રવાહમાં અવરોધ સર્જાય છે, એ પ્રવાહ આવીને અહીંયા અથડાય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે રુધિરમાંના ઘણા બધા કોષો ત્યાં મરતા જાય છે, રક્તકણ શ્વેતકણ મરીને ત્યાં પડતા જાય છે. એટલે કે રુધિરના રિલેટેડ કેટલીક ગાંઠ એ અહીંયા અથવા આના પાછળના ભાગમાં સર્જાતી જોવા મળી શકે છે. આવી ગાંઠ એક જ જગ્યાએ રહે તો તેને થ્રોમ્બસ તરીકે આપણે ઓળખાવીએ છીએ. અને કોઈક વખતે ઊંચા રુધિર દાબના લીધે એક ગાંઠ વહેતી રુધિર વાહિનીના પોલાણમાં આગળ જઈને પડે, ત્યાં પણ આવો અવરોધ સર્જે. જો આવી ગાંઠ ફરતી થઈ જતી આપણને જોવા મળે તો તેને એમ્બોલસ તરીકે આપણે ઓળખાવીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવું થશે, પોલાણ સાંકડા થઈ જશે, તો ધ્યાન રાખજો, મોટે ભાગે બ્રેન સ્ટ્રોક અથવા હાર્ટ એટેક વાળી સિચ્યુએશન આવતી જતી આપણને જોવા મળી શકતી હોય છે. અને ખાસ કરીને જો આ પોલાણ પૂરેપૂરું રૂંધાઈ ગયું, બંધ થઈ ગયું, તો આવા સંજોગોમાં હાર્ટ એટેક પણ આવી શકે છે, બ્રેનનો ભયંકર સ્ટ્રોક પણ આવી શકે છે, કદાચ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. ઓકે, જો વ્યક્તિ એ ભાનમાં હોય, વ્યક્તિ એ સાજા હોય, લાઈક માઇનોર ઇફેક્ટ હોય, તો આવા સંજોગોમાં ખાસ કરીને ડોક્ટર એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી સજેસ્ટ કરતા હોય છે. એન્જિયોગ્રાફીમાં વિદ્યાર્થી મિત્રો ચેક કરવામાં આવતું હોય છે કે હૃદય ધમનીના કયા ભાગમાં આ પ્રોબ્લેમ થયો છે. પ્રોબ્લેમ એટલે કે આ ગાંઠ કેટલી જગ્યાએ સર્જાઈ છે અને કેટલા ટકા પોલાણ પૂરાઈ ગયું છે, એ બધું ચેક કરવામાં આવતું હોય છે. જો એક જ જગ્યાએ ગાંઠ હોય ને તો એન્જિયો
પ્લાસ્ટી કરી દેવામાં આવે છે. એન્જિયોપ્લાસ્ટીમાં સ્પેશિયલી વિદ્યાર્થી મિત્રો એક હેમર જેવો ભાગ આવે અને ત્યાં આવીને અથાડે એટલે પેલો જે અવરોધ સર્જાયો હોય એ આખો ખુલી જતો હોય છે અને ત્યાં નાનું મિલીમીટરમાં માઇક્રોમીટરમાં બનેલું વાયરનું આખું સ્ટેન્ટ ત્યાં મૂકી દેવામાં આવતું હોય જેથી કરીને ફરીથી ત્યાં પ્રવર્ધ સર્જાતો હોતો નથી. તો એન્જિયોપ્લાસ્ટી આ રીતે ત્યાં કરી દેવામાં આવતી હોય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો જ્યારે આવી ગાંઠ એક કરતા વધારે જગ્યાએ સર્જાઈ હોય તો આવા સંજોગોમાં પછી બધી બહુ જ જગ્યાએ આવા સ્ટેન્ટ મૂકવામાં આવતા નથી કારણ કે આપણું રોગ પ્રતિકારક તંત્ર ત્યાં અવરોધ કરે છે, એને અંદર એડજસ્ટ થવા દેતું નથી અને મોટે ભાગે હાર્ટ ફેલિયર થઈને વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. માટે આવા સંજોગોમાં બાયપાસ સર્જરી એ કહેવામાં આવતી હોય છે, સજેસ્ટ કરવામાં આવતી હોય છે અને વ્યક્તિ બાયપાસ સર્જરી કરાવી દે છે એટલે કે જ્યાં જ્યાં અવરોધ થયા છે ડોક્ટરે બધા માર્ગ બંધ રાખે છે, એક નવો જ બાયપાસ રૂટ એટલે કે એક નવો જ માર્ગ તૈયાર કરાવી આપે છે. જેમ આપણા સિટીમાં મોટા શહેરોમાં મહાનગરોમાં તમે બાયપાસ રૂટ જોયા હોય વિદ્યાર્થી મિત્રો કેવું ત્યાંથી ખૂબ જ સરળતાથી ટ્રાફિક વગર જ વહન બધાનું થતું આપણને જોવા મળે. સેમ વે આવો એક બાયપાસ રૂટ તૈયાર કરી દેવામાં આવતો હોય માટે તો એ સર્જરીને બાયપાસ સર્જરી તરીકે ઓળખાવવામાં આવતી હોય છે. તો આ બધું જ વિદ્યાર્થી મિત્રો ખાસ એ કોરોનરી આર્ટરી ડિસીઝ એથેરોસ્ક્લેરોસિસમાં આપણને જોવા મળી શકતું હોય છે. ઓકે, ધ્યાન રાખજો. બહુ જ સરસ મજાનો વિડિયો આજે હું તમને આના બતાવવા જઈ રહ્યો છું. ધ્યાનથી જોજો અને આ બધું સમજજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આનો એક વીક પોઈન્ટ તમને કહી દઉં. ડોક્ટર શું કરે છે, પેલો જે અવરોધ સર્જાયો હોય છે એને તોડીને ત્યાં સ્ટેન્ટ મૂકી દે છે પણ આપણો જે ભાગ અંદરનો ડેમેજ થઈ ગયો છે એ તો ડેમેજનો ડેમેજ જ રહે છે. વિદ્યાર્થી મિત્રો એટલે આવા ઓપરેશન કરાવ્યા બાદ દર્દીને કહેવામાં આવે છે ભાઈ ધૂમ્રપાન બંધ કરી દેજો, ભાઈ વધુ પડતું ચરબી વાળું ખાવાનું પણ બંધ કરી દેજો, નહીં તો ફરી પાછો અવરોધ સર્જાવાના ચાન્સીસ રહેતા હોય છે. તો એન્જિયોપ્લાસ્ટી કરાવી હોય, બાયપાસ કરાવી હોય વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી ચરબીયુક્ત ખોરાક લેવામાં થોડું ધ્યાન રાખવું જરૂરી થઈ પડે છે, નહીં તો ફરી પાછા આવા પ્રોબ્લેમ પણ સર્જાઈ જતા હોય છે. The pathogenesis of diabetes-related atherosclerosis involves several general mechanisms. The first relates to metabolic factors, including dyslipidemia, hypertension, increased free fatty acids, and hyperglycemia from insulin resistance with insulin deficiency, all of which contribute to the process of atherosclerosis, among other things. Hyperglycemia itself increases oxidative stress and glycation. This release of free radicals increases lipid and lipoprotein peroxidation, contributing to foam cell formation on arterial walls. Insulin resistance plays a role by contributing to endothelial dysfunction through loss of nitric oxide, an important precursor to atherosclerosis. Diabetes promotes platelet aggregation, which is the result of an increased inflammatory response that augments the generation of growth factors and also stimulates the proliferation and migration of smooth muscle cells, both of which are associated with thrombosis. Diabetes is considered a prothrombotic state, which can lead to an imbalance in atherosclerotic lesions and plaque instability. Diabetes-related atherosclerosis increases the risk of cardiovascular disease, including myocardial infarction. Percutaneous coronary intervention, also known as coronary angioplasty, opens narrowed coronary arteries. A small, hollow tube called a catheter is inserted into an artery in the groin or arm and threaded to the affected artery. A thin, flexible metal wire is then advanced through this tube and past the site of blockage in the artery. A second, smaller catheter is then inserted over the wire and threaded to the same artery.
When it reaches the narrowed area, a small balloon on its tip is inflated to reopen the artery and flatten the blockage into the artery wall, while at the same time stretching the artery open to increase blood flow to the heart. Both catheters and the wire are then withdrawn. About 70 to 90% of coronary angioplasty includes placement of a stent, a wire mesh tube that holds open weakened arteries. The stent may prevent re-narrowing after an artery is widened, and it stays in place permanently as the blood vessel lining heals over it. Thigh or chest wall, and the incision at those points will be sutured and bandaged. Then your doctor will make a vertical incision in the center of the chest. Skin and other tissue will be pulled back in order to expose the breastbone. Your doctor will carefully divide the breastbone, and a special instrument called a retractor will be used to hold the chest open. Once your doctor has a clear view of the heart, he or she will make an incision in the pericardium, a thin membrane that encloses the heart. Pulling the pericardium back will reveal the beating heart. And will gently rotate the heart to the right in order to allow access to the heart's underside. Using veins taken from another part of your body, the team will begin to build new paths for blood, bypassing the blocked areas of the old artery or arteries. The team will attach as many new veins as needed to the underside of the heart. Then the doctor will gently rotate the heart back to its normal position. To complete the bypass graft procedure, your doctor attaches ends of the new veins on either side of the diseased area or areas of the old coronary artery. Blood can now flow freely, avoiding the clogged areas that had caused your symptoms. The pericardium can now be closed over the heart. Your doctor will position 2 separate drainage tubes in the chest cavity. These tubes prevent fluid from building up around the heart during the healing process. The breastbone is closed with metal wire. A sterile bandage is applied. વિદ્યાર્થી મિત્રો જોડે વાત કરીએ આર્ટરીઓસ્ક્લેરોસિસની. આર્ટરી એટલે કે ધમની. હવે વ્યક્તિ વધુ પડતા કોલેસ્ટ્રોલ વાળો ખોરાક વારંવાર લેતો હોય છે અથવા વધુ પડતા કેલ્શિયમના ક્ષારોનું સેવન કરતો હોય છે. કેલ્શિયમ વાળી વસ્તુ એટલે કે દૂધ છે, વિદ્યાર્થી મિત્રો કેળા છે, એવી રીતે કાજુ છે, એવી રીતે ઈંડા છે. વધુ ને વધુ જો આનું સેવન કરવામાં આવી જતું હોય તો આ બધું જ ધમનીની આ દિવાલ પર આવીને ચોંટી જતું હોય છે, અંદર એબ્ઝોર્બ્ડ થઈ જતું હોય છે. માટે ધમનીની દિવાલ એકદમ જાડી અને દ્રઢ, એકદમ બરડ થઈ જતી આપણને જોવા મળી જતી હોય છે. બરડતાના લીધે, જાડા થઈ જવાના લીધે પછી તેની સ્થિતિસ્થાપકતા રહેતી નથી. આપણી ધમની મેં તમને વાત કરી હતી, તમે હાથને રુધિર પૂરું પાડતી કાંડા આગળ આવેલી અંગૂઠાની નીચે આવેલી ધમની પર 2 આંગળી મૂકો તો તમને એના સ્પંદનો ખબર પડે. વિદ્યાર્થી મિત્રો, ધમનીનો એક ભાગ સંકોચન કરે, એની આગળનો ભાગ વિસ્તરણ કરે, ફરી પાછો સંકોચન કરે, એની આગળનો ભાગ વિસ્તરણ કરે. આમ ધમનીઓના સંકોચનોના લીધે રુધિર દબાણ એક સરખું જળવાઈ રહે. શરીરના છેલ્લા ભાગ સુધી, પેશીઓ સુધીને રુધિર સરળતાથી પહોંચે, ઓક્સિજન પોષક દ્રવ્યો સરળતાથી પહોંચે. પરંતુ આ કોલેસ્ટ્રોલ અને કેલ્શિયમ જામી જવાના લીધે પછી સ્થિતિસ્થાપક રહેતી નથી, એકદમ બરડ થઈ જાય છે. એટલે રુધિર પ્રવાહ, રુધિર દબાણ એ બરોબર જળવાતું નથી. આવા સંજોગોમાં અમુક વખત એમ બને છે કે રુધિર વાહિની જ
અંદરથી જ એ ફાટી જતી પણ જોવા મળી શકે છે. તો રુધિર બહાર આવી જાય છે, આવા રુધિરની ગાંઠો શરીરમાં ફરતી જાય છે, બીજા બધા અંગોના કાર્યોમાં પણ પ્રોબ્લેમ કરી દેતી આપણને જોવા મળી શકે છે. તો આ પણ સાયલેન્ટ કિલર રોગ છે વિદ્યાર્થી મિત્રો. આ ઘણા લાંબા સમયથી પ્રક્રિયા શરૂ થઈ ગયેલી હોય છે. ધીરે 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 અનેક વર્ષો બાદ આ દિવાલો એકદમ જાડી થઈ જતી હોય છે અને ક્યારેક ફાટી જતી પણ આપણને જોવા મળતી હોય છે. તો આ બધા રોગો આપણને લાગે છે અચાનક થયા, પરંતુ અચાનક થતા હોતા નથી. ઘણા વર્ષોથી આ પ્રોસેસ શરૂ થઈ જતા હોય છે, એટલે જ એને મૂક ઘાતક અથવા સાયલેન્ટ કિલર તરીકે આપણે ઓળખાવીએ છીએ. ઓકે. Atherosclerosis is the buildup of fatty deposits, including cholesterol, in the walls of arteries. It's a major cause of cardiovascular disease, including stroke and heart attack, and contributes to the death of around 70 million people worldwide every year. This short presentation illustrates the key stages in its development and its main impact on cardiovascular health. Cholesterol is a natural, fat-like substance and is essential to health. However, too much cholesterol in your blood can be harmful. Cholesterol is produced in the liver, but can also be found in certain foods, such as those high in saturated fats. There are many types of cholesterol. The main type involved in atherosclerosis is called LDLC, or bad cholesterol. Another type of cholesterol, HDLC, is called good cholesterol. It's important to increase HDLC as well as reduce LDLC when treating high cholesterol. A normal artery wall consists of three main layers: a thin, smooth layer that lines the inside of the artery to help blood flow, a muscular, elastic layer that helps the artery pulse to push blood around the body, and a tough outer layer to protect the artery. The exact cause of atherosclerosis is not known, but several factors, including smoking, high blood pressure, diabetes, and high cholesterol, are known to damage the smooth lining of the artery and contribute to atherosclerosis. Once this layer is damaged, the bad cholesterol, LDLC, can get into the wall of the artery. There are 4 key stages in the development of atherosclerosis. The body tries to defend against the invasion of LDLC into the artery walls by activating specialized cells called macrophages to consume the LDLC. They become enlarged cholesterol-enriched cells called foam cells that are embedded in the vessel wall. The accumulation of foam cells can be seen by the presence of fatty streaks in the vessel wall. As the fatty streaks grow, the body tries to protect the artery from them by surrounding them in a fibrous capsule. At this stage, the growth is called a plaque. As the plaque gets bigger, the body tries to preserve the blood flow through the artery. The plaque expands into the elastic layer, which stretches in order to keep the opening of the artery the same. If the plaque continues to grow, its expansion will eventually intrude on the inner opening of the vessel, as the elastic layer cannot stretch anymore. This reduces the ability of blood to get through the artery. At this stage, physical symptoms such as angina may appear. Also, over time, calcium may be deposited in the plaque, making it hard and inflexible. This reduces the ability of the artery to expand to increase blood flow when needed, for example during exercise. As the plaque grows into the artery opening, it squeezes the blood through an ever smaller gap. The resulting increase in pressure at the narrowing can damage the capsule covering the plaque. વિદ્યાર્થી મિત્રો, આવો જ એક પ્રોબ્લેમ છે એન્જાઇના, જેને એન્જાઇના પેક્ટોરિસ તરીકે ઓળખાવીએ છીએ. ખાસ આ જે હૃદયમાં આવેલા હૃદય સ્નાયુઓ છે એમને પણ સંકોચન વિસ્તરણ કરવા ઓક્સિજન જોઈએ વિદ્યાર્થી મિત્રો, પોષક દ્રવ્યો જોઈએ. એ મળે એટલે ત્યાં ઊર્જા ઉત્પન્ન થાય, શક્તિ મળે અને એ કામ કરે. પરંતુ હૃદય સ્નાયુમાં જ્યારે પૂરતો ઓક્સિજન પહોંચતો નથી તો છાતીમાં તીવ્ર દુખાવો થતો અહીંયા આપણને જોવા મળે છે. અને આ પ્રોબ્લેમ કોઈ પણ ઉંમરના લોકોને થઈ શકે છે. મોટે ભાગે મધ્ય તેમજ મોટી ઉંમરના લોકોમાં આ પ્રોબ્લેમ સૌથી વધુ થતો આપણને જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ, આ થવાનું રીઝન એક જ છે, રુધિર પ્રવાહને અસર કરતી પરિસ્થિતિઓ સર્જાતી હોય. એટલે કે વધુ પડતું ધૂમ્રપાન હોય વિદ્યાર્થી મિત્રો, મેદસ્વીતા હોય, વધુ પડતું ચરબીવાળું ખાવાનું હોય. આ બધા રીઝન્સના લીધે રુધિર પ્રવાહની જે વહન અને એનું જે પ્રેશર મેન્ટેન થવું જોઈએ એ પરિસ્થિતિઓ નોર્મલ રહેતી નથી. એ પરિસ્થિતિ બદલાઈ જતી હોય છે અને એના લીધે પણ આ પ્રોબ્લેમ થતા આપણને જોવા મળતા હોય છે. ઓકે, છેલ્લે વિદ્યાર્થીઓ વાત કરીએ હૃદયનું નિષ્ફળ જવું, હાર્ટ
ફેલિયર. ખાસ હૃદય જ્યારે શરીરની જે જરૂરિયાત છે એ મુજબનું રુધિર અસરકારક રીતે જો પહોંચાડી નથી શકતું તો ત્યારે એમ સમજવું કે હૃદય પોતાની ક્રિયા કરવામાં નિષ્ફળ જઈ રહ્યો છે. તેને જ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર, યાદ રાખજો, તેને જ કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર તરીકે આપણે ઓળખાવીએ છીએ. આવું થવાનું મેઇન રીઝન વિદ્યાર્થી મિત્રો એક હોઈ શકે છે જે ફેફસામાં રુધિરનો ભરાવો છે. ખાસ ફેફસાના વાયુકોષ્ઠોમાં વિદ્યાર્થી મિત્રો એવું બની શકે છે કે વારંવાર ચેપ લાગતા હોય અને તેના લીધે આપણા રુધિરમાંના કોષો ત્યાં આવીને ફાઇટ કરવા જતા હોય અને એમનું મૃત્યુ થઈ જતું હોય અને વાયુકોષ્ઠ એ આવા કોષોથી ધીરે ધીરે ભરાવાનું શરૂ થઈ જતું હોય. એ એનો મેઇન રીઝન ગણવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, આ હાર્ટ ફેલિયર જે પ્રોબ્લેમ છે એ વિદ્યાર્થી મિત્રો લાઈક હાર્ટ એરેસ્ટ અથવા હાર્ટ એટેક જેવી પરિસ્થિતિ નથી. આ પરિસ્થિતિ આખી ડિફરન્ટ જ ગણવામાં આવેલી છે. ઓકે, તો આવી હૃદયના રિલેટેડ વિદ્યાર્થી મિત્રો અલગ આપણને અનિયમિતતાઓ, ઇવન પરિવહનના રિલેટેડ પણ અલગ અનિયમિતતાઓ થતી જોવા મળેલી છે. ખાસ અત્યારે દુનિયામાં મોટાભાગના લોકોમાં, દરેક ફેમિલીમાં ક્યારેક ને ક્યારેક આવા પ્રોબ્લેમ આવતા હોય છે. તો એનું ધ્યાન રાખી લેવું, અત્યારથી જ ધ્યાન રાખી લેવું વિદ્યાર્થી મિત્રો. વધુ પડતું ચરબીવાળું, વધુ પડતું કેલ્શિયમ વાળું ફૂડ જનરલી આપણે લેવું ન જોઈએ. ઓકે, થેન્ક યુ.